हेलो स्टूडेंट्स, तपोवन ग्रुप ऑफ स्कूल में आपनु हार्दिक स्वागत है। धोरण 11 मैथमेटिक्स चैप्टर नंबर 4 PMI गणितीय अनुमाननो सिद्धांत ना बे लेक्चर पूरा कर्या बाद आ त्रीजा लेक्चर में सेम पेटर्न सेम एक्जाम्पल जोईए। आगल तो वधारे टाइम नहीं बगड़ता लखीए आगलनो एक्जाम्पल। चलो जुओ, रकम कंईक आपेली है 1 2 3, 1.2.3 पॉइंट नहीं, हाँ डॉट डॉट एटले गुणाकार है, वत्ता 2 3 4 2 3 4 3 4 5 अप टू क्या सुधी, एन एन प्लस वन ने एन प्लस टू, एन एन प्लस वन एन प्लस टू इज इक्वल टू कंक साबित करवानुं कीधुं छे, एन एन प्लस वन एन प्लस टू अने लास्ट में से एन प्लस थ्री बाय फोर, एन प्लस 3/4 एक रकम आपेली छे। फरी वार याद कराई दू, पहला पी ऑफ एन लई लेवानू, एन बराबर वन लई लेवानू, अने पीके सत्य लई लेवानू, अने एना उपरथी आपणे पीके प्लस वन सत्य साबित करता हता। हा के ना, तो जाइए एज पेटर्न उपर। धारो के पी ऑफ एन शू आपेलू छे, तो के 1 2 3 2 3 4 3 4 5 अप टू एन एन प्लस वन एन प्लस टू इज इक्वल टू एन एन प्लस वन एन प्लस टू एन प्लस थ्री बाय फोर। हा के ना, जे रकम आपेली हती त्यां मैं खाली पी ऑफ एन मुकेलू छे, गॉट इट। चल आगळ जईए, एन बराबर वन लेते अथवा एन बराबर वन माटे, एन बराबर वन माटे एलएचए आगल पण कीधो तो हजी पण कही दऊं छुं, आ पहेलू स्टेप ए तमारू वन छे ए पण चाले, अथवा छेल्ला पद में वन मूकी दो तो पण चाले। चेक करिए 1.2.3 त्रणे त्रण नो गुणाकार जवाब आवे छे 6, अथवा बीजी रीते चेक करवू होय तो पण एलएचए इज इक्वल टू एन इनटू एन प्लस वन एन प्लस टू मुकता जाओ, वन वन प्लस वन टू वन प्लस टू थ्री त्रण गुणिया बे एटले छ। एम नो कहता एल एच एस बराबर एल एच एस बने सामन ज है, मैं तमने अँ पर किंमत मूकी बताई और लाइन ड्रॉ करी त्या पर किंमत तमने मूकीने बतावेली। आर एच एस चेक करिए, चलो आर एच एस इज इक्वल टू मुकता जाओ वन, तो पहला में वन, वन प्लस वन टू, वन प्लस टू थ्री, वन प्लस थ्री फोर, हा के ना, छेद में फोर, फोर फोर कैंसल, जवाब आए छ। एनो मतलब एल एच एस बराबर आर एच एस, तो पी वन के सत्य, पी वन के सत्य एने कही दो समीकरण नंबर एक, पी वन सत्य से एने कही दियो समीकरण नंबर एक। हा के ना, आगल जाइए तो आपणे धारी लेता था कि धारो के पी के सत्य से, धारो के पी के सत्य से, चलो धारो के पी के सत्य छे, तो पी ऑफ के बराबर शू लखाय, तो के 1.2.3 2.3.4 3.4.5 अप टू एन नी जग्याए के मूको, के के प्लस वन के प्लस टू इज इक्वल टू के के प्लस वन के प्लस टू के प्लस थ्री डिवाइड बाय फोर डिवाइड बाय फोर। आने कही दियो परिणाम नंबर ए, समीकरण नंबर ए, पक्कू आ थई गयु तमारू टीके। आगल जाइए तो हवे एन बराबर के प्लस वन माटे पीके प्लस वन सत्य साबित करवू पड़े, एन बराबर के प्लस वन माटे पीके प्लस वन सत्य साबित करवू पड़े, तो बोलो पी के प्लस वन बराबर शू थाय, मुकता जाओ के नी जगह के प्लस वन, पहलू तो एज इट इज 1 2 3 2 3 4 3 4 5 अप टू के नी जगह मुकवाना के प्लस वन, बधा में एक एक नो वधार, के प्लस वन के प्लस टू के प्लस थ्री इज इक्वल टू बधा में एक एक नो वधारो, के प्लस वन के प्लस
टू के प्लस थ्री अने के प्लस फोर बाय फोर हाँ के ना आ तमारे एलएचएस लेने साबित करवानुं छे। तो चलो एलएचएस ले लीए तो एलएचएस इज इक्वल टू वन टू थ्री टू थ्री फोर फाइव अप टू के प्लस वन के प्लस टू के प्लस थ्री बराबर। आनी आगळनुं पद लखवुं होय तो पीके नुं छेल्लुं हवे तो समझाय के नहीं पीके नुं छेल्लुं तो चलो शुं लखाय वन टू थ्री टू थ्री फोर फाइव अप टू एनी आगळनुं पद एटले पीके नुं छेल्लुं तो पीके नुं छेल्लुं के के प्लस वन के प्लस टू वत्ता के प्लस वन के प्लस टू अने के प्लस थ्री हाँ के ना एक थी लईने छेल्ले थी बीजा पद सुधीनो सरवाळो एटले पीके नी जमणी बाजू पीके नी जमणी बाजू हाँ के ना। तो मूकीए किंमत चलो पीके नी जमणी बाजूनी किंमत अहीं मूकीए के के प्लस वन के प्लस टू के प्लस थ्री डिवाइड बाय फोर आज ने के के प्लस वन के प्लस टू के प्लस थ्री बाय फोर के प्लस वन के प्लस टू के प्लस थ्री बाय फोर वत्ता के प्लस वन के प्लस टू अने के प्लस थ्री आनु तमारे सादरूप आपवानुं छे। लसा लेवा करता पहला जेटलू कॉमन निकले एटलू काढ़ी लो हा के ना काढ़ीए कॉमन तो बोलो शू निकले के प्लस वन के प्लस टू के प्लस थ्री काउंस में शू वधशे तो के ना छेद में चार वत्ता कई नहीं तो वन हा के ना। हवे लसा लई लो तो बोलो के प्लस वन के प्लस टू के प्लस थ्री अने के प्लस फोर बाय फोर बाय फोर एटले आखा ना छेद में चार हा के ना इज इक्वल टू आर एच एस जे तमारे साबित करवानुं हतुं ते के प्लस वन के प्लस टू के प्लस थ्री अने के प्लस फोर बाय फोर आर एच एस एनो मतलब पी के प्लस वन सत्य छे पी के प्लस वन सत्य छे तो पी के सत्य तेना पर थी पी के प्लस वन सत्य आम समीकरण आने बे कही देवा आम समीकरण एक तथा बे तथा गणितीय अनुमानना सिद्धांत पर थी पी ऑफ एन फॉर ऑल एन बिलोंग्स टू एन माटे सत्य साबित थाय हा के ना आवडशे पक्कू। तो जाइए आगळना दाखला पर ओके અગત્યનો દાખલો કહી શકાય વન ઇન્ટુ થ્રી ટુ ઇન્ટુ થ્રી સ્ક્વેર થ્રી ઇન્ટુ થ્રી ક્યુબ અપ ટુ એન ઇન્ટુ ત્રણની એન ઘાત જેટલા મુ પદ એટલી ત્રણની ઘાત ગુણાકારમાં એ સંખ્યા બીજું પદ તો ત્રણની બે ઘાત ગુણાકારમાં બે ત્રીજું પદ તો ત્રણની ત્રણ ઘાત ગુણાકારમાં ત્રણ હા કે ના અપ ટુ એન ઇન્ટુ ત્રણની એન ઘાત ઇઝ ઇક્વલ ટુ સાબિત કરવાનું કંઈક કીધું છે ટુ એન માઇનસ વન
ત્રણની એન વત્તા વન ઘાત વત્તા થ્રી ડિવાઈડ બાય ફોર, ટુ એન માઇનસ વનની ઇન્ટુ ત્રણની એન વત્તા વન ઘાત વત્તા ત્રણ ડિવાઈડ બાય ફોર. હા કે ના? ત્રણ એમાંથી જમણી બાજુમાંથી કોમન કાઢવા હોય તો નીકળે, પણ કાઢેલા નથી. ચાલો જોઈએ. તો પહેલા તો પી ઓફ એન, ધારો કે પી ઓફ એન રકમ આપી છે લખવાની ને, વન થ્રી, ટુ થ્રી સ્ક્વેર, થ્રી થ્રી ક્યુબ, અપ ટુ એન ઇન્ટુ ત્રણની એન ઘાત, ટુ એન માઇનસ વન, ત્રણની એન પ્લસ વન વત્તા થ્રી બાય ફોર. આ ચેપ્ટરના ચોપડામાં જો કોઈએ પી ઓફ એન ફરી વાર નહીં લખ્યું હોય ને તો એ વારો પાડી દઈશ, કેમ કે હું બધા દાખલામાં લખું છું, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો. ચલો પી ઓફ એન લખાઈ ગયું, વન થ્રી હું કરું છું એટલે તમારે લખવું પડે. વન થ્રી ટુ થ્રી સ્ક્વેર જે રકમ આપી હતી એ આપણે લખી નાખી. હવે તો કે એન બરાબર વન માટે, એન બરાબર વન માટે લઈ લો એલ એચ એસ. એલ એચ એસ એટલે આ જે રકમ છે એનું પહેલું પદ લઈ લેશો તો પણ ચાલશે. તો વન ઇન્ટુ થ્રી બરાબર થ્રી, અથવા જે છેલ્લું પદ છે એમાં મૂકી દો તો પણ ચાલશે. તો એલ એચ એસ બરાબર વન ગુણ્યા ત્રણની વન ઘાત, તો પણ જવાબ ત્રણ. બંને રીતે તમને બતાવી દીધું, ગોટ ઇટ? આગળ જઈએ તો ચાલો આર એચ એસ ઇઝ ઇક્વલ ટુ મૂકો, ટુ એઝ ઇટ ઇઝ, વન એઝ ઇટ ઇઝ, માઇનસ વન ગુણ્યા ત્રણની વન પ્લસ વન ઘાત વત્તા ત્રણના છેદમાં ચાર. બે ગુણ્યા એક એટલે બે, બે માંથી એક જાય તો એક, ત્રણની એક વત્તા એક ઘાત એટલે બે ઘાત, ત્રણનો વર્ગ એટલે આવશે નવ, વત્તા ત્રણના છેદમાં ચાર. નવ ને ત્રણ બાર, બાર ભાગ્યા ચાર એટલે ત્રણ. હા કે ના? બોલો એલ એચ એસ આર એચ એસ સમાન? તો એલ એચ એસ બરાબર આર એચ એસ, એનો મતલબ પી વન સત્ય છે. પી વન સત્ય છે એટલે કહી દો સમીકરણ નંબર એક પાક્કું. ધારી લઈએ ધારો કે વચ્ચેનું કોઈ પણ સત્ય છે, એનો મતલબ ધારો કે પી કે સત્ય છે. પી કે સત્ય છે તો પી ઓફ કે એટલે જે રકમ આપેલી છે એમાં એનની જગ્યાએ કે મૂકો. વન ઇન્ટુ થ્રી, ટુ ઇન્ટુ થ્રી સ્ક્વેર, થ્રી ઇન્ટુ થ્રી ક્યુબ, અપ ટુ એનની જગ્યાએ કે, કે ગુણ્યા ત્રણની કે ઘાત, ટુ કે માઇનસ વન ગુણ્યા ત્રણની કે પ્લસ વન વત્તા ત્રણ ડિવાઈડ બાય ફોર, અને કહી દો સમીકરણ નંબર એ એની જગ્યાએ કે. હવે તો કે એન બરાબર કે પ્લસ વન માટે પી ઓફ કે પ્લસ વન સત્ય સાબિત કરવું પડે, સત્ય સાબિત કરવું પડે. તો લઈ લઈએ કે ની જગ્યાએ કે પ્લસ વન. તો ચાલો આવું કંઈક થાય છે, પી ઓફ કે પ્લસ વન ઇઝ ઇક્વલ ટુ વન થ્રી, ટુ થ્રી સ્ક્વેર, થ્રી થ્રી ક્યુબ, અપ ટુ કે ની જગ્યાએ કેટલા મૂકવાના, કે પ્લસ વન. તો કે પ્લસ વન ગુણ્યા ત્રણની કે પ્લસ વન ઇઝ ઇક્વલ ટુ, આ બાજુ પણ કે પ્લસ વન મૂકવાના છે પણ આનું સાદરૂપ આપવું પડશે. તો આનું સાદરૂપ હું તમને પહેલાં સાઈડમાં બતાવી દઉં, પછી હું છેલ્લું સ્ટેપ લખીશ. તમે આમાં બે સ્ટેપ વધારે લખશો તો પણ ચાલશે. તો જમણી બાજુમાં કેની જગ્યાએ કે પ્લસ વન મૂકવા છે તો ટુ ઇન્ટુ કે પ્લસ વન માઇનસ વન, ત્રણની કે પ્લસ વન પ્લસ વન વત્તા ત્રણના છેદમાં ચાર. આખું સાદુરૂપ. ચલો બેનો કે સાથે ગુણાકાર ટુ કે, ટુનો વન સાથે વત્તા ટુ માઇનસ વન, ત્રણની કે વત્તા ટુ વત્તા ત્રણના છેદમાં ચાર. ફાઇનલ જવાબ આવે છે ટુ કે વત્તા વન, ત્રણની કે વત્તા ટુ વત્તા ત્રણના છેદમાં ચાર. એ ટુ કે માઇનસ વન આવતો હતો, અહીંયા જવાબ આવે છે ટુ કે પ્લસ વન. આની જમણી બાજુ તમને મળી ગઈ ટુ કે પ્લસ વન, ત્રણની કે વત્તા ટુ વત્તા ત્રણના છેદમાં ચાર. ટુ કે પ્લસ વન, ત્રણની કે વત્તા ટુ વત્તા ત્રણના છેદમાં ચાર. આ આપણે સાબિત કરવાનું છે, આ આપણે સાબિત કરવાનું છે.
લઈ લઈએ LHS. ચાલો તો LHS ઇઝ ઇક્વલ ટુ 1 3 2 3 square 3 3 cube અપ ટુ કે પ્લસ 1 ઇન્ટુ 3 ની કે પ્લસ 1. હા કે ના? કે પ્લસ 1 ઇન્ટુ 3 ની કે પ્લસ 1. એની આગળનું સ્ટેપ મારે લખવું હોય તો પીકે નું છેલ્લું. આ છે પીકે, પીકે નું છેલ્લું. આવું બને 1 3 2 3 square 3 3 cube અપ ટુ કે ઇન્ટુ 3 ની કે ઘાત. છેલ્લું પદ લખવું હોય તો કે પ્લસ 1 3 ની કે વત્તા 1. પહેલેથી લઈને છેલ્લેથી બીજા પદ સુધીનો સરવાળો એટલે પીકે ની જમણી બાજુ. એટલે પીકે ની જમણી બાજુ. હા કે ના? મૂકી દો કિંમત. તો ચલો સમીકરણ એ પરથી આ કિંમત મુકાય. ટુ કે માઇનસ 1. આમાં કોઈ છે ને પાટિયા બેસાડવાની ટ્રાય ના કરે, અને એ બિલકુલ મારી પાસે તો નહીં જ, કેમ કે ઇઝી છે, એક જ પેટર્ન છે અને સેમ દાખલા. વત્તા કે પ્લસ 1 ગુણ્યા 3 ની કે પ્લસ 1. હા કે ના? બંનેમાંથી કોમન નીકળે એવું છે 3 ની કે વત્તા 1 ઘાત. હા, કાઢી લો કોમન. તો બોલો 3 ની કે વત્તા 1 ઘાત કોમન કાઢો તો અહીંયા શું વધે? 2 કે માઇનસ 1. નહીં નીકળે હો ભાઈ. નીકળશે? હા, એક કામ કરો, પહેલા લસા લઈ લો, પહેલા લસા લઈ લો, પછી તમને સરળતા રહેશે. તો 3 ની કે વત્તા 1 કોમન નથી કાઢતા, પહેલા લસા લઈ લઈએ. ચાલો તો લસા 4 અહીંયા ગુણી દો, કેમ કે છેદમાં 4 તો લાવવાના છે. 2 કે માઇનસ 1 3 ની કે વત્તા 1 વત્તા 3 વત્તા 4 ગુણ્યા કે વત્તા 1 3 ની કે વત્તા 1 ના છેદમાં 4. ક્યારેક જમણી બાજુ પણ બતાવી દે. શું બતાવી દે? જો પ્લસ 3 ને તમારે હલાવવાના નથી. પાક્કું? તો પ્લસ 3 તમારી પાસે આવી ગયા. તો પહેલા અને છેલ્લા સ્ટેપમાંથી બોલો 3 ની કે વત્તા 1 ઘાત કોમન નીકળે. નીકળે? કાઢી લો. તો ચાલો 3 ની કે વત્તા 1 ઘાત કોમન, તો અહીંયા શું વધશે? 2 કે માઇનસ 1. 2 કે માઇનસ 1 વત્તા 4. 3 ની કે વત્તા 1 તો કોમન, તો અંદર વધ્યું 4 કે વત્તા 1 બ્રેકેટ ઓવર વત્તા 3 ના છેદમાં 4. મેં પહેલા અને છેલ્લામાંથી જ કોમન કાઢેલું છે. હવે અંદર સાદરૂપ આપીએ તો બોલો 3 ની કે વત્તા 1 ઘાત 2 કે માઇનસ 1 વત્તા 4 કે વત્તા 4 પ્લસ 3 ડિવાઇડ બાય 4. 3 ની કે વત્તા 1 2 કે અને 4 કે 6 કે 4 ઓછા 1 વત્તા 3 વત્તા 3 છેદમાં 4. હજી અંદરથી 3 કોમન નીકળે. હા કે ના? કાઢો. બોલો 3 ની કે વત્તા 1 તો હતા જ, ગુણ્યા 3 કોમન આવ્યા, વધ્યું 2 કે પ્લસ 1 પ્લસ 3 ડિવાઇડ બાય 4. કઈ નથી તો ઘાત 1. આધાર સરખો ગુણાકાર ઘાતાંકનો સરવાળો તો લખાય 2 કે પ્લસ 1 3 ની કે વત્તા 2 ઘાત વત્તા 3 ના છેદમાં 4 ઇઝ ઇક્વલ ટુ આર છે. જે સાબિત કરવાનું હતું તે. તો પીકે પ્લસ 1 સત્ય છે. પીકે પ્લસ 1 સત્ય છે. તો પીકે સત્ય લીધું હતું, એના ઉપરથી પીકે પ્લસ 1 સત્ય બતાવ્યું, એને કહી દો પરિણામ નંબર 2. આમ સમીકરણ 1 તથા સમીકરણ 2 તથા ગણિતીય અનુમાનના સિદ્ધાંત પરથી પી ઓફ એન ફોર ઓલ એન બિલોંગ્સ ટુ એન માટે સત્ય સાબિત થાય. માટે સત્ય સાબિત થાય. આવડશે? ગોટ ઇટ? તો ચલો આગળ જઈએ એના પછીનો દાખલો.
ઈઝી દાખલો છે. वन डॉट टू, टू डॉट थ्री, थ्री डॉट फोर, अप टू एन डॉट एन प्लस वन इज इक्वल टू एन एन प्लस वन, एन एन प्लस वन, एन प्लस टू बाय थ्री, एन एन प्लस वन, एन प्लस टू बाय थ्री. चलो पहला तो धारो के पी ऑफ एन ले लो, वन टू, टू थ्री, थ्री फोर, अप टू एन, एन प्लस वन, एन एन प्लस वन, एन प्लस टू बाय थ्री. ओके ना, एन बराबर वन माटे एल एच एस सीधू ते आ लई लेशो तो अपन चाल से वन इंटू टू एटले टू अथवा एल एच एस पी ऑफ एन नु छेलू जे पद छे एमां मूकी दो. वन इंटू वन प्लस वन एटले वन इंटू टू बराबर टू, जवाब तो समान ज आवशे. आर एच एस चेक करिए, आर एच एस वन, वन प्लस वन, वन प्लस टू बाय थ्री, वन वन प्लस वन टू, वन प्लस टू थ्री बाय थ्री, थ्री थ्री कैंसल, जवाब आवे बे. एल एच एस बराबर आर एच एस. बोलो पी वन केवा छे, सत्य. पी वन सत्य छे, एने कही दो समीकरण नंबर एक. समीकरण नंबर एक धारी लीए, धारो के पी के सत्य छे, धारो के पी के सत्य छे. तो बोलो पी ऑफ के बराबर शू लखाय, वन टू, टू थ्री, थ्री फोर, अप टू के, के प्लस वन इज इक्वल टू के, के प्लस वन, के प्लस टू बाय थ्री. हाँ के ना, आने कही दो समीकरण नंबर ए. तो एन बराबर के प्लस वन माटे पी ऑफ के प्लस वन सत्य साबित करवू पड़े, सत्य साबित करवू पड़े. तो लखीए पी ऑफ के प्लस वन शू आवशे, वन टू, टू थ्री, थ्री फोर, अप टू के नी जग्याए के प्लस वन, के प्लस वन नी जग्याए तो के प्लस टू, के नी जग्याए के प्लस वन, के प्लस टू, के प्लस थ्री बाय थ्री. आ तमारे साबित करवानो छे. लई લઈએ एल एच एस. तो चलो एल एच एस इज इक्वल टू वन टू, टू थ्री, थ्री फोर, अप टू के प्लस वन अने के प्लस टू. आनी આગળનું પદ લખવું હોય તો પી કે નું છેલ્લું વન ટુ, टू थ्री, थ्री फोर, अप टू बोलो के, के प्लस वन, के प्लस वन अने के प्लस टू. एक थी लेने छेले थी बीजा पद सुधी नो सरवाळो एटले पीके नी जमणी बाजू. हा के ना, पीके नी जमणी बाजू लखी नाखीए. कई छे के, के प्लस वन, के प्लस टू बाय थ्री वत्ता के प्लस वन अने के प्लस टू. बन्ने माथी कॉमन अवयव जे निकलता होय ए काढ़ी नाखो. तो चलो शू कॉमन निकले तो के प्लस वन
અને k પ્લસ 2 કોમન અંદર વધશે k બાય 3 વત્તા 1 તો બોલો k પ્લસ 1 k પ્લસ 2 k પ્લસ 3 અખાના છેદમાં 3 ઇઝ ઇક્વલ ટુ RHS જે સાબિત કરવાનું હતું તે પછી જતું રહેવાનું જમણી બાજુ કે PK પ્લસ 1 સત્ય છે તો નીચે લખાય PK સત્ય ઇમ્પ્લાઇઝ PK પ્લસ 1 સત્ય અને કહી દો પરિણામ નંબર 2 આમ સમીકરણ 1 તથા સમીકરણ 2 તથા ગણિતીય અનુમાનના સિદ્ધાંત પરથી P ઓફ N ફોર ઓલ N બિલોંગ્સ ટુ N માટે સત્ય સાબિત થાય યાદ રહેશે એના પછીનો દાખલો લઈએ એક દાખલો થોડોક લેન્ધી છે પાછળથી લઈશું વન અપોન ટુ ઇન્ટુ ફાઈવ 2.5 5.8 બે અને પાંચ તફાવત 3 નો 5 અને 8 તફાવત 3 નો તો 5 પછી કોણ હોય તો કે 8 અને 11 બનાવતા પણ આવડી જાય હા કે ના ઇઝ ઇક્વલ ટુ 1/3n-1 અને 3n+2 3n-1 3n+2 ઇઝ ઇક્વલ ટુ n અપોન 6n+4 n અપોન 6n+4 ચાલો ધારો કે P ઓફ N લખું છું જો ભાઈ 2.5 5.8 અપ ટુ છેલ્લું પદ 3n-1 3n+2 ઇઝ ઇક્વલ ટુ n અપોન 6n+4 સોરી મારી મિસ્ટેક એક 8 અને 11 વાળું લખ્યું નથી પછી એમ ન કહેતા P ઓફ N માં એક પદ કાપ્યું તમે બરાબર એ રહી ગયું છે ભૂલથી ઉપર બધામાં 1 જ છે ઓકે ચાલો આગળ જઈએ તો n બરાબર 1 માટે P ઓફ 1 ચેક કરવું છે તો LHS હવે બે બાજુ નહીં બતાવો ભાઈ મતલબ પહેલામાં મૂકો કે અહીંયા મૂકો કંઈ ફરક પડે નહીં તો ડાયરેક્ટ લઈ લઉં છું 2.5 2.5 એટલે 1/10 RHS લઈ લઉં છું RHS ઇઝ ઇક્વલ ટુ n એટલે 1 6 × 1+4 એટલે 6 ને 4 10 બોલો LHS બરાબર RHS એનો મતલબ P ઓફ 1 સત્ય છે આને કહી દો સમીકરણ નંબર 1 ધારો કે PK સત્ય છે તો બોલો P ઓફ K બરાબર શું લખાય 2.5 5.8 8.11 અપ ટુ 1/3k-1 અને 3k+2 ઇઝ ઇક્વલ ટુ k અપોન 6k+4 આને કહી દો સમીકરણ નંબર 1 હા કે ના n બરાબર k પ્લસ 1 માટે p ઓફ k પ્લસ 1 સત્ય સાબિત કરવું પડે સત્ય સાબિત કરવું પડે મૂકો k ની જગ્યાએ k પ્લસ 1 ચલો p ઓફ k પ્લસ 1 પહેલું તો એઝ ઇટ ઇઝ બીજું પણ એઝ ઇટ ઇઝ ત્રીજું પણ એઝ ઇટ ઇઝ અપ ટુ k ની જગ્યાએ કેટલા મૂકવાના k પ્લસ 1 તો આ કૌંસમાં હું k ની જગ્યાએ k પ્લસ 1 નું સાદરૂપ ઉપર બતાવું છું જો 3k+1 અને -1 હા કે ના 3k+3-1 જવાબ આવે 3k+2 પહેલા કૌંસનો જવાબ આવ્યો 3k+2 બીજાનો જવાબ આવવાનો 3k+5 કેવી રીતે મૂકો 3 એઝ ઇટ ઇઝ k ની જગ્યાએ k+1 + 2 આખો સાદરૂપ 3k+3 + 2 બોલો શું આવ્યું 3k+5 k ની જગ્યાએ કેટલા મૂકવાના k+1 6 એઝ ઇટ ઇઝ k ની જગ્યાએ 6k+1+4 ચાલશે હા કે ના મેં સાદરૂપ છેલ્લાનું આપ્યું નથી આપી દેશો તો પણ ચાલશે
આપી દો ને કોઈને અસંતુષ્ટ ભર્યો આન્સર ના રે. સિક્સ કે છ નો એક સાથે છ વત્તા ચાર એટલે સિક્સ કે પ્લસ ટેન. સિક્સ કે પ્લસ ટેન લઈ લઈએ એલએચએસ. ચલો તો એલએચએસ જમણી બાજુ સાબિત કરવાની છે. એલએચએસ બરાબર વન અપોન ટુ ડોટ ફાઈવ, ફાઈવ ડોટ એટ, એટ ડોટ ઇલેવન અપ ટુ વન અપોન થ્રી કે પ્લસ ટુ અને થ્રી કે પ્લસ ફાઈવ. હા કે ના? એની આગળનું પદ એટલે પીકે નું છેલ્લું, એની આગળનું પદ એટલે પીકે નું છેલ્લું તો ટુ ડોટ ફાઈવ, ફાઈવ ડોટ એટ, એટ ડોટ ઇલેવન અપ ટુ આગળનું પદ એટલે પીકે નું છેલ્લું તો વન અપોન થ્રી કે માઇનસ વન, થ્રી કે પ્લસ ટુ વત્તા વન અપોન થ્રી કે પ્લસ ટુ અને થ્રી કે પ્લસ ફાઈવ. પહેલેથી લઈને છેલ્લેથી બીજા પદ સુધીનો સરવાળો એટલે પીકેની જમણી બાજુ, પીકેની જમણી બાજુ તો લખાય કે ના છેદમાં સિક્સ કે વત્તા ફોર વત્તા વન અપોન થ્રી કે વત્તા ટુ અને થ્રી કે વત્તા ફાઈવ. કોમન નીકળે તો કાઢવાનું, તો અહીંયા જો બે કોમન નીકળે એવી શક્યતા છે તો કે ટુ, તો શું વધે તો કે થ્રી કે વત્તા ટુ વત્તા વન અપોન થ્રી કે વત્તા ટુ અને થ્રી કે વત્તા ફાઈવ. છેદમાંથી થ્રી કે પ્લસ ટુ કોમન નીકળે એવી શક્યતા છે, કાઢી લો. તો બોલો આવું થાય વન અપોન થ્રી કે વત્તા ટુ કોમન, અંદર વધશે કે બાય ટુ વત્તા વન અપોન થ્રી કે પ્લસ ફાઈવ. આપો સાદરૂપ વન અપોન થ્રી કે વત્તા ટુ, કરો ક્રોસ ગુણાકાર, કે નો ગુણાકાર થ્રી કે વત્તા ફાઈવ સાથે, થ્રી કે નો વર્ગ વત્તા ફાઈવ કે વત્તા ટુ ના છેદમાં ટુ ઇન્ટુ થ્રી કે વત્તા ફાઈવ, ટુ ઇન્ટુ થ્રી કે વત્તા ફાઈવ. ઉપર છે છ, ત્રણ દુ છ, છ ના ભાગ પાડીને પાંચ, ત્રણ ગુણ્યા બે એટલે ત્રણ ને બે પાંચ, તો વન અપોન થ્રી કે વત્તા ટુ ગુણ્યા ટુ થ્રી કે વત્તા ફાઈવ. ત્રણે ત્રણને છેદમાં સાથે લઈ લીધા. ઉપર સાદરૂપ આપો તો આવું થાય થ્રી કે નો વર્ગ વત્તા થ્રી કે વત્તા ટુ કે વત્તા ટુ. થ્રી કે કોમન નીકળે, કાઢો થ્રી કે કોમન, અંદર વધશે કે વત્તા વન, ટુ કોમન, અંદર વધશે કે વત્તા વનના છેદમાં થ્રી કે વત્તા ટુ ઇન્ટુ ટુ થ્રી કે વત્તા ફાઈવ. બોલો કે પ્લસ વન ને કે પ્લસ વન કોમન તો શું વધે? ઇઝ ઇક્વલ ટુ કે પ્લસ વન થ્રી કે પ્લસ ટુ છેદમાં ટુ થ્રી કે વત્તા ટુ અને થ્રી કે વત્તા ફાઈવ. પૂરો કાઉન્સ કેન્સલ, ઉપર વધ્યું કે પ્લસ વન, બે ને અંદર ગોળી દો તો સિક્સ કે વત્તા ટેન ઇઝ ઇક્વલ ટુ આર એચ એસ છે. કે પ્લસ વન ના છેદમાં સિક્સ કે વત્તા ટેન. ઓકે, પછી તો પી કે પ્લસ વન સત્ય, આમ પી કે સત્ય, એના ઉપરથી પી કે પ્લસ વન સત્ય. પરિણામ નંબર બે, સમીકરણ એક તથા બે તથા ગણિતીય અનુમાનના સિદ્ધાંત પરથી પી ઓફ એન ફોર ઓલ એન બિલોંગ્સ ટુ એન માટે સત્ય સાબિત થાય. ગોટ ઇટ? ઓકે, તો આટલે સુધી રાખીએ છીએ, નેક્સ્ટ આગળના લેક્ચરમાં.